दोस्तों, हमारी गुजराती कॉम्प्यूटर यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। तो આજના વિડિયોની અંદર આપણે એક્સેલ ટ્રીકમાં દોસ્તો આપણી પાસે ઘણો બધો ડેટા હોય, બરાબર। એ ડેટા છે એ વ્યવસ્થિત કોલમમાં ફોર્મેટમાં ન હોય, બરાબર। જે આપણે અહીંયા ડેટા છે એના ટેક્સ્ટ કેરેક્ટર છે એ અડધા જોવા મળે, અડધા જોવા ન મળે। આ રીતનો તમારી સામે વ્યૂ હોય, તો એવો ઘણો બધો ડેટા હોય તો આપણે એને એક્સેલમાં એક દોસ્તો ટ્રીક છે જેમાં આપણે એક કમાન્ડ ટાઈપ કરીશું એટલે બધી જ કોલમ છે ઓટો ફિટ થઈ જશે। જેમ આપણું લખાણ છે એ પ્રમાણે ડેટા છે એ કોલમ વાઇઝ કોલમ છે એ ફિટ થઈ જશે, બરાબર। જે આપણે ડેટા એન્ટર કરેલા હોય, અથવા તો તમે કોઈ પણ શીટ હોય વર્ક કરતા હોય ત્યારે ડેટા ટાઈપ કરતા હોય ત્યારે વારા ઘડી આપણે અહીંથી શું કરીએ, આપણે આ રીતના અહીંથી ક્લિક કરીને માઉસથી આ રીતના ડેટા આપણે વ્યવસ્થિત કરતા હોઈએ, તો એની માટે ઘણો બધો સમય જાય, બરાબર। તો આપણે શોર્ટ ટાઈમમાં છે એ કઈ રીતના વ્યવસ્થિત ડેટા છે કોલમ વાઇઝ ફિટ કરી શકીએ। તો સૌપ્રથમ આપણે આ શીટમાં, જે શીટમાં તમે વર્ક કરતા હોય શીટ ઉપર તમારે માઉસથી રાઈટ ક્લિક કરવાનું, અહીંયા તમને જોવા મળશે વ્યૂ કોડ, બરાબર। વ્યૂ કોડ જોવા મળે એટલે તમને અહીંયા જનરલ ઓપ્શન આવશે, બરાબર। જનરલ ઓપ્શનમાંથી આપણે વર્કશીટ ઓપ્શન છે એ સિલેક્ટ કરી લેવાનો। અહીંયા આપણે કમાન્ડ ટાઈપ કરવાનો છે સેલ્સ ડોટ એન્ટાયર કોલમ, બરાબર। પછી ડોટ ઓટો ફિટ અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાના, અહીંયા કમાન્ડ આવતા જશે, બરાબર। અહીંથી આપણે ઓટો ફિટ શીટ છે એ સિલેક્ટ કરી લેવાનો। હવે અહીંથી આપણે કમાન્ડ છે એને ક્લોઝ કરી દેવાનું, એટલે અહીંયા તમારે 1-2 સેકન્ડમાં જે ડેટા છે એ ઓટોમેટિક છે એ કોલમ વાઇઝ ફિટ થઈ જશે તમારી સામે જ। જેવું દોસ્તો મેં અહીંયા માઉસ ક્લિક કર્યું એટલે તરત જ ડેટા છે એ ઓટો ફિટ થઈ ગયો કોલમ વાઇઝ, બરાબર। તમારે આ કોડ ટાઈપ કરીને ફક્ત શું કરવાનું, જ્યાં તમારે લાસ્ટમાં કોલમ છે, બરાબર, એમાં એક વખત માઉસથી ક્લિક કરી દેવાનું એટલે તમે એક્સેલમાં આવી હશો અને જે આપણે કમાન્ડ આપેલો હતો એ પ્રોપરલી વર્ક થશે। હવે દોસ્તો અહીં ઘણું બધું ટાઈપ કરશું, આ ડેટા આ રીતના થઈ ગયો, બરાબર। આ રીતનો જેટલો ડેટા છે એ ટાઈપ કરેલો છે અહીં જોવા મળશે। વધારે તમારે ડેટા ટાઈપ કરવો હોય તો પણ અહીંથી તમે કરી શકો, આ રીતના વધારે કરી દઈએ, બરાબર। પછી ટેબ કી આપશું એટલે ઓટોમેટિક ઓટો ફિટ થઈ જશે, બરાબર। અહીંયા પણ આપણે ડેટા છે એ ટાઈપ કરીએ, આ રીતના થઈ જશે, બરાબર। અહીંયા મેં શું આપેલું હતું, રેપ ટેક્સ, બરાબર, એટલે ઊભું થતું હતું, નીચે આવતું હતું। અહીં નીચે નહીં આવે કારણ કે અહીંયા જોવો તમે અહીં ક્લિક કર્યું એટલે સેલની અંદર રેપ ટેક્સ છે એ સિલેક્ટેડ નથી। તો કોઈ પણ ડેટા છે આપણે ટાઈપ કરતા હોય ત્યારે ઓટોમેટિક જે આપણે લખીએ એ પ્રમાણે ફિટ થતું જાય। સૌથી પહેલાં તમારે ડેટા એન્ટ્રી કરતા હોય પહેલાં તમારે શીટમાં અહીંથી જે કોડ છે એ ટાઈપ કરી લેવાનો, પછી તમારે વર્ક હોય એ ડેટા એન્ટ્રી હોય એ સ્ટાર્ટ કરવાની। તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે એક્સેલ ટ્રીકમાં કોઈ પણ ડેટા ટાઈપ કરતા હોય ત્યારે ઓટો ફિટ કઈ રીતના થાય, બરાબર, કે જે આપણે ડેટા હોય ઘણો બધો ડેટા, એ ડેટા છે ઓટો ફિટ કોલમ વાઇઝ કઈ રીતના થાય તે આજના વિડીયોની અંદર આપણે શીખ્યા અને સમજીએ। તો દોસ્તો એક્સેલની આવી ટ્રીક જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલા તમે મારા વિડીયો જોઈ શકશો। થેન્ક યુ।